તમારું નામ? શામજીભાઈ ભીમજીભાઈ ગોયલ પેટલા. તમે જે આ કપાસનું વાવેતર કર્યું હતું, હાલ કમોસમી વરસાદના કારણે નુકસાની કેટલી, શું કહેશો આ બધું? આપણે એમાં સાહેબ નુકસાની બહુ થઈ છે. મોટા પાયે કપાસ બધો નીચે ખરી ગયો છે, પ્લસ એ પીળો પડી ગયો છે. માલ ક્વોલિટી થોડીક આવ નબળી થઈ ગઈ છે. આજ માર્કેટ યાર્ડમાં કદાચ વેચવા જાય તો એના ભાવ બહુ ઓછા મળશે અમને. સરકાર પાસે શું આશા રાખી છે? સરકાર જે કાંઈ સહાય કે જે કાંઈ આપે તો ખૂબ ખૂબ એનો આભાર માનીએ અમે. અંદાજે આ વીઘે ખર્ચ કેટલો થશે આમાં? ખર્ચ સાહેબ ઓછામાં ઓછો 10 થી 12,000નો ખર્ચો થયો છે. બિયારણ આજે માનો કે બહુ મોંઘું, ખાતર બહુ મોંઘું, પ્લસ મજૂરી અને દવા. ઓછામાં ઓછો 10 થી 12,000નો ખર્ચો થયો છે. ઉત્પાદન કદાચ 10,000નું 10 મણ થાય કે 12 મણ થાય એની ગણતરી અમે હાલી છે સાહેબ. એટલે કે કહેવાય છે કે ખેડૂતને પૈડા પર પાટું છે કમોસમી વરસાદના કારણે. હા સાહેબ, પૈડા ઉપર પાટું છે. વધારે વરસાદને કારણે નુકસાની બહુ ગઈ છે અમને.